हेलो स्टूडेंट, एफर्ट इंस्टिट्यूट ने यूट्यूब चैनल पर तमारू स्वागत छे। तो आजे आपणे लेक्चर नंबर 27 मां जोईशुं विद्युत भारित घन गोरानी आंतरिक स्थिति ऊर्जा एटले के सेल्फ एनर्जी ऑफ अ यूनिफॉर्मली चार्ज स्फीयर। अहीं आपणे जे विद्युत भारित घन गोरो लेवानो छे ए केवो अवाहक गोरो लेवानो छे એની આંતરિક સ્થિતિ ઉર્જા જોવાની છે। તો ગુજરાતી માધ્યમના વિદ્યાર્થી માટે આ એક સુવર્ણ તક છે। એફર્ટ ઇન્સ્ટિટ્યૂટની યુટ્યુબ ચેનલ પર તમને ધોરણ 1-4, ધોરણ 5-10, જુનિયર કેજી, સિનિયર કેજી, ધોરણ 11-12 સાયન્સ, નીટ, જેડબલી ના વિડીયો લેક્ચર તમને ફ્રીમાં ગુજરાતી ભાષામાં મળી રહેશે। હવે જોઈએ આ કોન્સેપ્ટ સેલ્ફ એનર્જી ઓફ યુનિફોર્મલી ચાર્જ સ્ફિયર, એટલે કે વિદ્યુત ભારિત ઘન ગોળાની કેવી આંતરિક ઉર્જા વિશે વાત કરવાની છે। હવે અહીંયા આપણે થોડું સમજીએ। અત્યારે આ જે ઘન ગોરો છે, અને એ ઘન ગોરો આપણે કયો લેવાનો છે? અવાહક, વિદ્યુત ભારિત અવાહક ઘન ગોરો। કારણ કે વાહક ઘનગોરો લ્યો કે પછી અવાહક કવચ લ્યો, બંને વસ્તુ સેમ જ છે। ઓકે, તો અહીં આપણે જે વિદ્યુત ભારિત ઘનગોરો છે તેના ઉપર મારે પ્લસ ક્યુ વીજભાર સ્થાપિત કરવો છે। તો એ પ્લસ ક્યુ વીજભારને અહીંયા સ્થાપિત કરવા માટે મારે કેટલું કાર્ય કરવું પડશે? અને એ જે કાર્ય કરવું પડે એને શું થઈ? આંતરિક સ્થિતિ ઉર્જા થઈ જશે। તો હવે હું શું કરીશ, આ એક ઇન્ફાઇનાઇટ અંતર લઈ લઈશ। ચાલો હવે અહીંયા લઈ લો સ્મોલ ક્યુ વીજભાર। હવે આ સ્મોલ ક્યુ વીજભારને અનંત અંતરેથી અહીંયા સુધી લાવવા માટે, આ જે અંદરનો ગોરો છે ત્યાં ક્યુ વીજભારને લાવવા માટે કરવું પડતું કાર્ય કેટલું આવશે? શૂન્ય કાર્ય કરવું પડશે। ઓકે, હવે અહીંયા આપણે કેટલા વીજભાર લાવી દીધા? પ્લસ ક્યુ વીજભાર આવી ગયો। ચાલો હવે આ અંદરના ગોરાની ત્રિજ્યાની વાત કરું તો ત્રિજ્યાની કેટલી છે? સ્મોલ આર, ક્લિયર? ને મોટા ગોરાની ત્રિજ્યા છે કેપિટલ આર। હવે તમે જુઓ કે અહીંયા અનંત અંતર પાસે ડી ક્યુ એવા અસંખ્ય વિદ્યુત ભાર છે। આ બધા જ વિદ્યુત ભારને આપણે શું કરવાનું છે? અહીંયા અંદરના ગોરા તરફ લાવવાના છે। એટલે મારે કંઈક કાર્ય તો કરવું પડશે। તો ચાલો આપણે પહેલાં જોઈએ કે ડી ક્યુ વિદ્યુત ભાર છે ને એને સ્મોલ આર ત્રિજ્યાના વિદ્યુત ભારિત ગોરા ઉપર લાવવામાં આવે તો કેટલું કાર્ય કરવું પડશે? તો ડી ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ ક્યુ ડી ક્યુ ઇન્ટુ વી। હવે આ જે ક્યુ વિદ્યુત ભાર અહીંયા પ્રસ્થાપિત કરેલો છે તો આ જે ગોરા ઉપર વિદ્યુત સ્થિતિમાન કેટલું આવશે? તો વી આર ઇઝ ઇક્વલ ટુ લખાય 1/4πε0 q/r સ્મોલ આર। ઓકે, તો તમે અહીંયા કિંમત મૂકી શકો છો dq into v is equal to the 1/4πε0 q/r। હવે આપણે થોડું ડિસ્કસ કરી લઈએ। આ કેપિટલ r ત્રિજ્યાનો ગોરો છે, ગોરો હોય તો એના પર વીજભાર કેટલો હોય છે? કેપિટલ q। તો હવે આની કદ ઘનતા કેટલી આવશે? ઘનતા rho is equal to કેપિટલ ક્યુ અપોન 4π3π કેપિટલ આર ક્યુ। હવે સ્મોલ આર ત્રિજ્યાનો ગોળો છે એમાં કેટલો વીજભાર છે? સ્મોલ ક્યુ। તો એની ઘનતા વિશે જો આપણે વાત કરીએ તો શું આવશે? રો ઇઝ ઇક્વલ ટુ ક્યુ અપોન 4π3π સ્મોલ આર ક્યુ। ક્યુને કરતા બનાવી લ્યો અહીંયા, તો ક્યુ ઇઝ ઇક્વલ ટુ
4 pi 3 pi small r cube into rho. ચાલો આ ખબર પડી, સ્મોલ ક્યુ આપણે લઈ લીધું. હવે આપણે શું કરવાનું છે? તો આને ઇક્વેશન નંબર 1 આપી દઈએ. હવે આ ડી ક્યુ વીસ ભારને જ્યારે અહીંયા લાવવામાં આવે ત્યારે શું થશે? તો અહીંયા એક શું બનાવ છે, આ રીતના કવચ બનાવ છે, દેખાય છે? આ રીતના શું બનાવી દેશે, કવચ. ઓકે, કેટલો વીજભાર? ડી ક્યુ. તો આ કવચ છે એની જાડાઈ કેટલી છે? તો ડી આર. કેટલી જાડાઈ છે? ડી આર. તો અહીંયા આપણે લખી શકીએ રો ઇઝ ઇક્વલ ટુ dq upon આનું જે પૃષ્ઠ ક્ષેત્રફળ કેટલું આવશે? તો 4 pi r square into જાડાઈ dr. તો dq બરાબર શું લખાશે? rho into 4 pi r square into dr. હવે આ રીતના હજી વીજભાર આવતા જ રહે, બરાબર? હજી પાછો આ dq વીજભાર અહીંયા આવ્યો તો પાછું શું બનશે? કે આવું લેયર બનશે. ઓકે, પાછા વીજભાર આવતા રહે, પાછું એક લેયર બનશે. આ રીતના શું થાય? ડીક્યુ ડીક્યુ વીજભાર શું થાય? આવતા રહે. અને આ ટાઈપના શું થાય? આમ લેયર બનશે. તો ક્યાં સુધી આ વસ્તુ બને? કેટલી ત્રિજ્યા સુધી? કેપિટલ આર ત્રિજ્યા સુધી. આર ત્રિજ્યા સુધી આ લેયર બને તો આના પર કેટલો વીજભાર જમા થઈ જાય? કેપિટલ ક્યુ. તો મારે કેપિટલ ક્યુ વીજભાર અહીંયા લાવવા માટે કરવું પડતું કુલ કાર્ય કેટલું હોય છે? તો અહીંયા હું લખી શકું ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ સંકલન ડી ડબલ્યુ. હવે અહીંયા આપણે ડી ડબલ્યુની કિંમત મૂકીએ. ડી ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ શું લખાશે? તો 1 upon 4 pi epsilon naught q upon small r into dq. લિમિટ કેટલી લઈ લઈએ આપણે? ચાલો લિમિટ આપણે પછી લઈશું, પહેલાં બધી કિંમત મૂકી દઈએ. આ ડીક્યુની કિંમત મૂકી દઈએ અને ક્યુની કિંમત મૂકી દઈએ, બરાબર છે? તો અહીંયા 1 upon 4 pi epsilon naught q બરાબર શું આવશે? 4 pi 3 r cube rho છેદમાં small r. ડીક્યુની કિંમત મૂકી દો તો રો ઇન્ટુ 4 પાય આર સ્ક્વેર ઇન્ટુ ડીઆર. હવે અહીંયા ડીઆર છે તો આર બરાબર 0 થી આર બરાબર કેપિટલ આર, તો 0 ટુ આર શું આવશે? લિમિટ. હવે અહીંયા આપણે જોઈ લઈએ કઈ કઈ વસ્તુ કેન્સલ થશે. તો આર એક કેન્સલ થશે, અહીંયાથી સ્ક્વેર જશે 4 પાય. ઓકે, ચાલો તો અહીંયા આપણે લખી દઈએ 0 થી આર, આર ક્યુબ આર. તો કેટલા થશે? આર રેસ ટુ પાવર 4. અહીંયા રો સ્ક્વેર 4 પાય ઇન્ટુ ડી આર અપોન નીચે 3 એપ્સિલન નોટ. ચાલો આ વસ્તુ ક્લિયર છે. તો હવે આપણે જોઈએ આનું આપણે સંકલન કરીએ. તો બાકીના જે સ્ટેપ છે એને કોન્સ્ટન્ટ લઈને બહાર લઈ લઈએ. તો કઈ કઈ વસ્તુ બહાર આવશે? 4 પાય રો સ્ક્વેર અપોન 3 એપ્સિલન નોટ. હવે અંદર કયા રહેશે? 0 થી કેપિટલ આર, આર રેસ ટુ પાવર 4 ઇન્ટુ ડી આર. તો અહીંયા હું આ સ્ટેપ કાઢી નાખું છું, ક્લિયર? આપણે બાકીનું ઇન્ટિગ્રેશન કરી દઈએ. તો ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ 4 પાય રો સ્ક્વેર અપોન 3 એપ્સિલન નોટ. આ શું આવશે? આર રેસ ટુ પાવર 5 અપોન 5, 0 થી કેપિટલ આર. હવે અહીંયા આપણે કામ કરવાનું છે, અહીંયા રોની કિંમત પણ આપણે મૂકી દેવાનું છે. તો રોની કિંમત શું આવશે? તો સમીકરણ 1 ની કિંમત અહીંયા પુટ કરી દો. તો
क्यू स्क्वेर, कैपिटल क्यू स्क्वेर अपॉन, ओके ओके आखो स्क्वेर लई लेवानो छे, तो 16 अपॉन 9 इंटू पाई स्क्वेर आर रेस टू पावर 6, आ लिमिट मूकी दो, लिमिट मूकी दो तो शू आवशे, आर रेस टू पावर 5, कैपिटल आर रेस टू पावर 5 छेदमां 5। હવે આપણે કેન્સલ કરવાના છે, તો કઈ કઈ વસ્તુ કેન્સલ કરીએ? ઓકે, અહીંથી સ્ક્વેર જશે તો અહીંથી પાય જશે, 4 જાય, અહીંયા શું આવશે 4, 3 જાય, ઓકે, અને આર રેસ ટુ પાવર 5 અહીંથી 5 કેન્સલ, તો ફાઇનલ આપણો આન્સર આવશે ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ ક્યુ સ્ક્વેર અપોન 5, ઓકે આ 3 છે એ ક્યાં જશે અંશમાં, ચલો 5 4 જા 20, શું વધ્યું છે પાય એપ્સિલન નોટ ઇન્ટુ આર, તો આ આપણે સૂત્ર મળ્યું, તો આને શું કહેવાય? આપણે એટલું કાર્ય કરવું પડ્યું, અહીંયા મારે કેપિટલ ક્યુ વિઝ ભાર જમા કરવા માટે એટલું કાર્ય કરવું પડ્યું, કાર્યને શું કહેવાય? વિદ્યુત ભારિત ઘન ગોરાની આંતરિક ઉર્જા કહેવામાં આવે છે. હવે જુઓ, બીજી વસ્તુ એક તમને એ કહેવાની છે, અહીંયા તમે જુઓ કે જે આંતરિક ઉર્જા છે હંમેશા કેવી હોય છે? ધન હોય છે, પોઝિટિવ હોય છે, ઓકે, ક્યારેય ઋણ હશે નહીં, ઓલવેઝ પોઝિટિવ. શા માટે? ક્યુ સ્ક્વેર છે, નેગેટિવ સાઇન મૂકો તો પણ શું થશે? સ્ક્વેર થઈને શું થઈ જશે? પ્લસ થઈ જશે. એટલા માટે પછી હજી એક આ જે સૂત્ર છે તમે આ રીતને લખી શકો, 3/5 ક્યુ સ્ક્વેર અપોન 4π એપ્સિલન નોટ આર, ઓકે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે કઈ રીતના લખ્યું, યુ ઇઝ ઇક્વલ ટુ 3/5 ઇન્ટુ ક્યુ સ્ક્વેર અપોન 4π એપ્સિલન નોટ ઇન્ટુ આર, આ ફોર્મમાં પણ લખીશું, ઓકે. તો આ સૂત્ર તમારે યાદ રાખવાનું છે. તો એફર્ટ ઇન્સ્ટિટ્યૂટની યુટ્યુબ ચેનલને તમે લાઈક સબસ્ક્રાઈબ, અને જો આ વિડીયો તમને ગમે તો તમે શેર કરો. હવે પછી આપણે જોઈએ લેક્ચર નંબર 28, જેમાં આપણે એક આ પ્રોબ્લેમ જોવાનો છે, આંતરિક સ્થિતિ ઉર્જાને રિલેટિવ પ્રોબ્લેમ.